समग्र देश में अत्यारे बर्ड फ्लू थी फफड़ाट जोवा मळी रह्यो छे, त्यारे राज्यना पण विविध विस्तार में बर्ड फ्लू ना पॉजिटिव केसो नोंधाई रह्या छे। वडोदरा जिल्ला में पण हवे बर्ड फ्लू नी एंट्री जोवा मळी छे। सावलीना वसंतपुरा में बर्ड फ्लू थी कागड़ाना मत निपज्या छे। लेबोरेटरीना रिपोर्ट में बर्ड फ्लू नी पुष्टि थई चूकी छे कि आ कागड़ाना मत बर्ड फ्लू ना कारणे निपज्या छे। वसंतपुरा में 25 कागड़ाना मत थया हता। 5 कागड़ाना नमूना भोपाल लैब में मोकलवामां आव्या हता, जे नमूना बाद अत्यारे रिजल्ट सामे आव्यु छे, जेमां कागड़ाना मत बर्ड फ्लू थी थया होवानी पुष्टि थई छे। वसंतपुरा में के ज्यां कागड़ा मत ने भेट्या हता अने त्यारबाद लेबोरेटरी में रिपोर्ट में आ पुष्टि थई छे। संवाददाता अमित ठाकुर जोड़ाया छे। अमित, हवे वडोदरा जिल्लामां पण बर्ड फ्लू नी एंट्री थई चूकी छे, सेम्पलना रिपोर्ट आवी चूक्या छे जेमां बर्ड फ्लू होवानी पुष्टि। जो अत्यार सुधी आशंका हती, परंतु हवे पुष्टि थई गई छे के वडोदरा जिल्लामां पण बर्ड फ्लूए पोतानी एंट्री करी लीधी छे। सावली तालुकाना वसंतपुरा गामे 2 दिवस पहला ज एक साथे કાગડાઓના મોત થયા હતા। લગભગ 25 કાગડાના મૃત્યુ થયા હતા અને તેને કારણે વહીવટીતંત્ર સાબદુ થયું હતું, લોકોમાં થોડો ડર હતો। એ કાગડાના નમૂના ટેસ્ટ માટે મોકલવામાં આવ્યા હતા ભોપાલ લેબોરેટરીમાં। હવે એનો રિપોર્ટ આવ્યો છે। 5 કાગડાના જે રિપોર્ટ છે મોકલવામાં આવ્યા હતા, તેમાંથી 3માં બર્ડ ફ્લૂ પોઝિટિવની પુષ્ટિ થઈ છે। એટલે વડોદરામાં હવે બર્ડ ફ્લૂ પ્રવેશી ચૂક્યો છે। એક પછી એક વડોદરામાં પણ ઘણા બધા પક્ષીઓ મરી રહ્યા છે। વસંતપુરામાં 25 કાગડાના જે મોત થયા હતા તેમાં હવે બર્ડ ફ્લૂને કારણે મોત થયા હોવાનું સ્પષ્ટ થઈ ચૂક્યું છે। કરજણ તાલુકાના કિયા ગામે પણ ગઈકાલે 20થી વધુ કબૂતરના મોત થયા છે, તેમના પણ રિપોર્ટ્સ ભોપાલ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે। આ તમામ વચ્ચે રાષ્ટ્રીય પક્ષી મોરના પણ મોત થયા છે। ગઈકાલે રિલાયન્સ ટાઉનશીપમાંથી 3 મોરના મૃતદેહ મળી આવ્યા હતા। વન વિભાગે તેમના પણ નમૂના લીધા છે અને ટેસ્ટ માટે લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા છે ભોપાલ ખાતે, એટલે તેમના નમૂનાનો રિપોર્ટ આવવાનો બાકી છે। પરંતુ હવે જ્યારે વસંતપુરામાં 25 કાગડાઓના મોત થયા હતા તેને લઈને ઘણા બધા અસમંજસ હતા, ઘણા બધા સવાલો હતા કે શું તેમના મોત બર્ડ ફ્લૂને કારણે થયા છે કે અન્ય કોઈ બીમારીને કારણે। પરંતુ ભોપાલથી જે રિપોર્ટ આવ્યો છે લેબોરેટરીનો, તેમાં એ સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે વસંતપુરામાં જેટલા કાગડાઓના મોત થયા હતા તે બર્ડ ફ્લૂને કારણે જ થયા હતા। હવે જોવાનું એ રહે છે કે જ્યાં કિયા ગામે કાગડાઓ કબૂતરના મોત થયા છે, આ ઉપરાંત રાષ્ટ્રીય પક્ષી મોરનું મોત વડોદરામાં 3 મોરના મોત થયા છે તે કયા કારણે થયા છે તે જોવાનું રહેશે, તેનો રિપોર્ટ આવ્યા બાદ સ્પષ્ટ થશે। પરંતુ તેમાં પણ આશંકા એ વર્તાઈ રહી છે કે બર્ડ ફ્લૂને કારણે જ કબૂતર અને મોરના પણ મોત થયા છે। પરંતુ હવે સ્પષ્ટ થઈ ચૂક્યું છે કે સાવલીના વસંતપુરામાં બર્ડ ફ્લૂને કારણે કાગડાઓના મોત થયા છે, એટલે વડોદરા જિલ્લામાં પણ હવે બર્ડ ફ્લૂની એન્ટ્રી થઈ ચૂકી છે। જી બિલકુલ અમિત, આભાર તમામ જાણકારી બદલ। વડોદરા જિલ્લામાં પણ હવે બર્ડ ફ્લૂ હોવાની પુષ્ટિ થઈ ચૂકી છે, જે 25 કાગડાઓના મોત નિપજ્યા હતા તેમાં અનેક રિપોર્ટ કે જે બર્ડ ફ્લૂમાં પોઝિટિવ આવ્યા છે।